તો ફ્રેન્ડ્સ તો કેમ છો? તો મોર હું બધા એટલું મોટું આપણી રોજની ટેવીસ આવે પાછળ આપી દઉં. અને આજના વ્લોગ આપણો મિની વ્લોગ છે, જેમાં આપણે કરશું ફૂલ મસ્તી. તો અત્યારે તો આપણે જવાય પાવાનું છે, એટલે ચાલો અત્યારે ભાષણ મારું પૂરું થાય તો કરીએ. તો પછી સીધું હું ટીવી ને પંખા ચાલુ કરીને જરી ગરમી થાય એટલે બેસીને સીધે પંખા ચાલુ કરી દીધા, ટીવી ચાલુ કરી દીધી. અને હવે આપણે ભૂખ પણ લાગી છે, એટલે સીધો મમરાનો ડાબલો ગોઈતો અને જલ્દીથી રસોડામાં લઈને મમરા ભાણામાં ઠલવીને સીધું ફ્રીજમાંથી દહીં કાઢી લીધું અને મમરા ઠલવીને દહીં કાઢીને બેસી ગયો મારી જગ્યાએ પંખા ચાલુ કરીને આપણો ફેવરેટ હિચકો. અને પછી સીધો ખાઈને ખેતરમાં નીકળી ગયો. પાણી ચાલુ કરી દીધું હતું જવારમાં ને ખડમાં ખેડવાનું હતું, ખેડાઈ ગયું હતું. હજી ઓઈલું ફાગડ પણ બાકી હતું. પાણી ચાલુ કર્યું, પાણીનો ઓલમોસ્ટ એન્ડ થઈ ગયો. 2 ત્યારે હતા અને આપણા ખૂબસૂરત તલ કેવા છે તલ કોમેન્ટ કરી દેજો. અને પછી આ આપણા તલ તો ત્યારે પી ગયો. હવે હું ઘરે આવી ગયો તો ઘરે જોયું અને કાતરા હવે પાકી ગયા હતા, એટલે હું સીધો કાતરા હું કાતરા લેવા જાઉં. લાલ કાતરા. પછી હું સીધા અમે હું ને કાકા નીકળી ગયા ઉપલેટા માટે. ને ઉપલેટામાં અત્યારે પછી ચા પીવાનું મન થયું, એટલે પાટણમાં ઊભી ગયા ચા પીવા. હવે અત્યારે હું ઉપલેટામાં પૂગી ગયા અને ઉપલેટા પર ગયો તો અહીંયા પણ પાણી ચાલુ હતું. યાર પાણી વારવાનું પીછો કેમ નથી છોડતો? હાલો મૂકો. તો પછી સીધો અહીંયા પાણી વારવાનું કામ થયું પૂરું. અને ત્યાં અહીંયાના ઢાડીએમ ગયો અને ત્યાં 2 સ્વીટ ગાય હતી. અને ત્યાં તે ગાય હંમેશા ખુલ્લી રાખવામાં તેમ જારીમાં હોય તો એ ગાયોને છોડી દેતા. તે આ વાછડી છે, એટલે મોટી છે. આ નાનકડી વાછડી છે ને ક્યુટ. અને પછી મેં તમારા ભાઈએ સ્ટાઇલિશ આમાં ફોટા પાડી લીધા 1-2. અને પછી હવે આપણે પાછા ઉપલેટાથી પૂરી ગયા ઘરે. તો બાય બાય, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.